નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 19મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલા તો આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો. કરંટ અફેરનો કોર્સ તમે એમાં મેળવી શકો છો. ઈ બુક્સ મળશે તમને, જે તમે ફોનમાંથી રીડ કરી શકશો. અને આ ઉપરાંત તમે ટેસ્ટ સિરીઝ પણ મેળવી શકશો. તો આ બધું જે પેઇડ કન્ટેન્ટ છે બરાબર, એ આપણા એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને મળશે. 6 મહિનાની વેલિડિટી માટે અત્યારે 499 રૂપિયા પ્રાઇસ છે બરાબર. તો જેમને પણ ઈચ્છા છે એ આપણું કરંટ અફેરનો કોર્સ લઈ શકે છે. વિડીયો લેક્ચર્સ પણ મળશે. જૂનું જેટલું પણ કન્ટેન્ટ છે કરંટ અફેરનું એ બધું આપણા કોર્સમાં તમને મળી જશે. તો ડેમો પીડીએફ ને બધું અવેલેબલ છે, તમે જોઈ શકો છો. એકદમ વાંચવામાં મજા આવે એવી રીતે આપણે પીડીએફ ડિઝાઇન કરેલી હોય છે. બાકી કંડક્ટરનો અને ડ્રાઈવરનો ભરતીનો કોર્સ આપણી એપ્લિકેશન ઉપર અત્યારે અવેલેબલ છે. 1599 રૂપિયા પ્રાઇસ છે બરાબર. તો જેમને પણ ઈચ્છા છે એ કંડક્ટર ડ્રાઈવરના ભરતી કોર્સમાં પણ જોડાઈ શકે છે. ક્લિયર? તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના, હાલમાં જ કયા દેશની અંદર બુબોનિક પ્લેગ એના 2 કેસ નોંધાયા હોવાથી આ ચર્ચાનો વિષય બન્યો છે? તો બુબોનિક પ્લેગ અગાઉ પણ નોંધાયેલો હતો. WHO છે બરાબર, એણે આના કારણે ચિંતા જાહેર કરી છે. તો અ, આ બુબોનિક પ્લેગના 2 કેસ નોંધાયા છે. કયા દેશમાં નોંધાયા છે? તો કે ચીનમાં. ઓપ્શન બી આપણો આન્સર થશે. ચીનમાં આ બુબોનિક પ્લેગના 2 કેસ નોંધાયા છે. તો આન્સર આવશે ચીન બરાબર. આ એકચ્યુઅલમાં ઉંદરના કરડવાથી થાય છે બરાબર. અને આ જે ઉંદર છે આ રોગના વાયરસથી સંક્રમિત હોય બરાબર. તો એ એવો ઉંદર કોઈ મનુષ્યને કરડે બરાબર, તો એવા વ્યક્તિમાં આ ટ્રાન્સમિટ થતો હોય છે. આ માહિતી કોણે આપી છે? તો કે WHO આપી છે. અને WHO એવું પણ કહે છે કે આનું હ્યુમન ટુ હ્યુમન ટ્રાન્સમિશન નથી. બુબોનિક પ્લેગ જે છે બરાબર, એનું હ્યુમન ટુ હ્યુમન ટ્રાન્સમિશન નથી. એટલે કે મનુષ્યથી મનુષ્યમાં નથી પ્રસરી શકતો આ બરાબર. છતાં પણ જે વ્યક્તિ છે આ રોગથી ઈજાગ્રસ્ત હોય અથવા તો આ રોગથી પીડાતો દર્દી હોય તો એને આઇસોલેટ રાખવાની સલાહ આપી છે બરાબર. એટલે કે એને એક રૂમમાં અથવા તો એક ઓરડામાં બંધ કરીને રાખવામાં આવશે. આઇસોલેશનમાં ટૂંકમાં રાખવામાં આવશે. ક્લિયર? 14મી સદીમાં બુબોનિક પ્લેગના કારણે ભારે મહામારી આવી હતી બરાબર. 14મી સદી એટલે કે 1300 ને લગભગ 40 થી લઈને 1380 સુધીનો સમયગાળો હતો ને, એ સમયગાળામાં આ મહામારી સર્જાઈ હતી. અને આવા રોગથી કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય બુબોનિક પ્લેગથી, તો એને બ્લેક ડેથના નામથી ઓળખવામાં આવતું હતું. કેમ કે શરીરમાં આખી ચામડી છે બરાબર કાળી કાળી પડી જતી. તો એક પ્રકારનો બેક્ટેરિયા છે જેનાથી આ થાય છે બરાબર. બેક્ટેરિયા ઇન્ફેક્શનના કારણે થાય છે. બુબોનિક પ્લેગ જેનાથી થાય છે એવું પૂછે તો એ બેક્ટેરિયાથી થતો રોગ છે બરાબર. અને જે બેક્ટેરિયાથી થાય છે એનું નામ છે પ્લેગ. એટલા માટે જ આને નામ આપવામાં આવે છે પ્લેગ. તો મનુષ્યથી મનુષ્યમાં સંક્રમણ નથી થતું, WHO પોતે જ આવું કહે છે બરાબર. અને બાકી આ જો બુબોનિક પ્લેગનો બેક્ટેરિયા છે ફેફસા સુધી પહોંચી જાય તો એને ન્યુમોનિકલ પ્લેગ કહેવાય બરાબર. આ બધા માહિતી છે તમને ઉપયોગી બનશે. વિશ્વ માનવતાવાદી દિવસ અથવા તો વર્લ્ડ હ્યુમેનિટેરિયન ડે, તો આની ઉજવણી હાલમાં જ ક્યારે કરવામાં આવેલી? વર્લ્ડ હ્યુમેનિટેરિયન ડે આજે 19 ઓગસ્ટ છે. આજે વર્લ્ડ હ્યુમેનિટેરિયન ડે, હ્યુમેનિટી ડે પણ કહેવાય, વિશ્વ માનવતાવાદી દિવસ પણ કહેવાય. તો 19 ઓગસ્ટે આ ઉજવવામાં આવે છે. હ્યુમેનિટી ડે અથવા તો હ્યુમેનિટેરિયન ડે પણ કહેવાય છે. અને 2023ની થીમ યાદ રાખીશું, નો મેટર વોટ. નો મેટર વોટ આ એની થીમ છે. અને 2009માં આ સૌથી પહેલી વખત ઉજવાયેલું હતો. ફર્સ્ટ ટાઈમ ક્યારે સેલિબ્રેટ થયો હતો? કે 2009માં. એવો જ એક ક્વેશ્ચન છે, વિશ્વ ફોટોગ્રાફી દિવસ, આની ઉજવણી ક્યારે થઈ હતી? તો આ પણ 19મી ઓગસ્ટે ઉજવાય છે. તો આજે વિશ્વ ફોટોગ્રાફી દિવસ પણ છે અને વિશ્વ માનવતાવાદી દિવસ પણ છે. તો શું હતું આ દિવસે? કઈ ખાસ હતું? કે 9 જાન્યુઆરી 1839 રોજ લુઈસ ડેગ્યુરી એમના દ્વારા છે ફોટોગ્રાફિક પ્રક્રિયા છે ડેગ્યુરોટાઇપ, આ ફોટોગ્રાફિક પ્રક્રિયા છે એને કહેવાય ડેગ્યુરોટાઇપ. આની શોધ કરવામાં આવી હતી. અને 19મી ઓગસ્ટ 1839માં એમણે સૌથી પહેલો ફોટો પાડ્યો હતો. આ જે પદ્ધતિ છે ફોટોગ્રાફિક પ્રક્રિયા ડેગ્યુરોટાઇપ, તો એનાથી એમણે સૌથી પહેલો ફોટો પાડ્યો હતો 19મી ઓગસ્ટે. તેની યાદમાં વિશ્વ ફોટોગ્રાફી દિવસ આપણે ઉજવીએ છીએ. હાલમાં જ વિશ્વનો સૌપ્રથમ હ્યુમેનોઇડ પાયલોટ રોબોટ આ કયા દેશે બનાવ્યો છે?
પાયલોટ આપણે જોયા હશે કે જે હેલિકોપ્ટર ને એરોપ્લેન ને બધું ઉડાવે, બરાબર. તો એવો એક રોબોટ બનાવી નાખ્યો આ દેશે કે જે હેલિકોપ્ટર અને પ્લેન ને આ બધું ઉડાવી શકે છે. તો આ બનાવ્યો સાઉથ કોરિયાએ, તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો ટેકનોલોજી એકદમ ખૂબ આગળ વધી ગઈ છે, તમે જોવો છો, બરાબર. આ રોબોટ છે બેઠો છે અહીંયા, બરાબર, અને ફાઇટર પ્લેન પણ ઉડાવી શકે છે. તો સાઉથ કોરિયા દ્વારા વિશ્વનો સૌપ્રથમ હ્યુમેનોઇડ પાયલોટ રોબોટ બનાવવામાં આવ્યો છે. રોબોટને નામ શું આપ્યું એવું પણ પૂછે તો પી બોટ નામ આપ્યું છે. રોબોટને શું નામ આપ્યું છે? પી બોટ. કોરિયાની એડવાન્સ સાઉથ કોરિયાની જે કોરિયા એડવાન્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજી છે, એમના દ્વારા આ રોબોટ બનાવવામાં આવ્યો છે, બરાબર. અને આ વિશ્વનો સૌથી પહેલો હ્યુમેનોઇડ રોબોટ છે. પ્રશ્ન પૂછે કે વિશ્વનો સૌથી પહેલો હ્યુમેનોઇડ પાયલોટ રોબોટ કે જે ફાઇટર પ્લેન અથવા તો એરોપ્લેન અથવા તો હેલિકોપ્ટર ઉડાવી શકે એવો સૌથી પહેલો હ્યુમેનોઇડ રોબોટ કોને બનાવેલો છે? માનવ જેવો દેખાય એવો. એ તમે જોવો છો, બે આંખો પણ બનાવી છે. આંખોમાં શું છે? તો કે કેમેરા હોય, કેમેરાથી એ રોબોટ જોઈ શકે છે, બરાબર. બાકી એકદમ માનવ જેવી ડિઝાઇન કરી છે. આનું જે ઊંચાઈ છે 160 રાખવામાં આવી છે, અને આનું જે વજન છે જે એકદમ આદર્શ વ્યક્તિનું હોય 65 કિલોગ્રામ રાખવામાં આવેલું છે, બરાબર. તો વજન અને જે હાઈટ છે એ પણ એકદમ મનુષ્યની જેમ આપી છે આને, એટલે હ્યુમેનોઇડ રોબોટ જેવું લાગે આપણને. હાલમાં જ લેન નામનું ટાઇફૂન કયા દેશમાં આવ્યું હતું? હવે ઘણી વખત આપણે વાવાઝોડાને સાયક્લોન કહીએ, ઘણી વખત વાવાઝોડાને હેરિકેન કહીએ, ઘણી વખત ટાઇફૂન કહીએ. તો એ બધું જ હું તમને આજના વિડીયોની અંદર છે થોડું ક્લિયરન્સ આપી દઈશ કે કઈ કઈ જગ્યાએ વાવાઝોડું આવે તો એને કયા નામથી આપણે બોલાવીએ છીએ, બરાબર. પાછા વાવાઝોડાના જે તે એરિયાની અંદર જે પણ કઈ નામ હોય એ પણ, માન કે હિન્દ મહાસાગરમાં જે વાવાઝોડા આવતા હોય તો એનું કઈક નામ આપવામાં આવતું હોય છે, બરાબર. હમણાં જ બિફોર જો આવ્યું હતું એ બાંગ્લાદેશે આપ્યું હતું, બરાબર, એ આપણા ભારતમાં આવ્યું હતું. તો એવી રીતના વાવાઝોડાના નામ હવે પછી આવશે અને તે જ નામ આપશું, એ તે જ નામ છે આપણા ભારતે આપેલું છે. તે સાયકલ પ્રમાણે ચાલતા હોય વાવાઝોડાના નામ, બરાબર. પણ અહીંયા વાત કરી છે લેન નામનું વાવાઝોડું કયા દેશમાં આવ્યું, તો કે જાપાનમાં આવ્યું. ઓપ્શન સી આપણો આન્સર હશે. તો જાપાનમાં લેન નામનું ટાઇફૂન આવ્યું છે. ટાઇફૂન એટલે કે વાવાઝોડું, બરાબર. તો 15 ઓગસ્ટ દરમિયાન આવ્યું હતું, બરાબર. ક્યાં આવ્યું હતું? કે જાપાનમાં. ભારે વરસાદ પડ્યો અને પવનની ગતિ પણ ખૂબ વધારે હતી. 160 કિલોમીટરની ઝડપે પવન હતો, બરાબર. અને કેટેગરી 2 નું વાવાઝોડું હતું. કઈ કેટેગરીનું વાવાઝોડું એવું પૂછે તો કેટેગરી 2 નું વાવાઝોડું હતું, બરાબર. ઉપરાંત ખાનુન નામનું વાવાઝોડું પણ જાપાનની અંદર આવી ગયું છે. આ ખાનુનને પણ યાદ રાખીશું, બરાબર. બાકી વાવાઝોડાના પ્રકારો કહું, જેમ કે સાયક્લોન કોને કહેવાય, ટાઇફૂન કોને કહેવાય, હેરિકોન, ટોર્નાડો, આ વાવાઝોડાને આપણે અલગ અલગ નામથી શું કામ બોલાવીએ છીએ? તો એના માટેનું એક રીઝન છે કે જે વાવાઝોડું હિન્દ મહાસાગર, અરબ સાગર અને બંગાળની ખાડીમાં આવે તો એ વાવાઝોડાને આપણે શું કહીએ છીએ? તો કે સાયક્લોન કહીએ છીએ. એવી જ રીતે કોઈ વાવાઝોડું છે, બરાબર, એ પ્રશાંત મહાસાગર અથવા તો ચીન સાગરની અંદર આવે તો એને આપણે ટાઇફૂન કહીએ છીએ. એવી જ રીતે કેરેબિયન સાગર અથવા તો એટલાન્ટિક મહાસાગરની અંદર કોઈ વાવાઝોડું આવે તો એને આપણે હેરિકેન કહીએ છીએ. પશ્ચિમ આફ્રિકા અને દક્ષિણ સંયુક્ત રાજ્ય અમેરિકાની અંદર જે વાવાઝોડા આવે તો એને આપણે ટોર્નાડો કહીએ છીએ. એવી જ રીતે ઉત્તર પશ્ચિમ ઓસ્ટ્રેલિયાની અંદર જે વાવાઝોડું આવે એને આપણે બિલીબિલીજ કહીએ છીએ. આ ધ્યાન રાખવા જેવી પોઈન્ટ છે, આમાંથી કદાચ કંઈક આવી શકે. હાલમાં જ ભારતના કયા રાજ્યમાં ભારતનું સૌથી મોટું ડ્રોન પ્રશિક્ષણ કેન્દ્ર સ્થાપવામાં આવશે? તો આ ભારતનું સૌથી મોટું ડ્રોન પ્રશિક્ષણ કેન્દ્ર એ તમિલનાડુમાં સ્થપાશે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો સૌથી મોટું ડ્રોન પ્રશિક્ષણ કેન્દ્ર છે આ તમિલનાડુમાં શ્રીપેરમ્બદુર ખાતે છે સ્થાપવામાં આવશે, બરાબર. આ પ્રશિક્ષણ કેન્દ્રને કોમન ટેસ્ટ સેન્ટર ફોર અનમેન્ડ એરિયલ વ્હીકલના નામથી ઓળખવામાં આવશે. કુલ 45 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે આની પાછળ. બાકી તમિલનાડુમાં બીજી પણ એક ડેવલપમેન્ટ થઈ કે નાના ઉપગ્રહ જેને આપણે SSLV કહીએ છીએ, તો એને લોન્ચ કરવા માટે એક નવું લોન્ચિંગ સેન્ટર આપણે સ્થાપ્યું છે ઈસરોએ. એ ક્યાં સ્થાપ્યું? તમિલનાડુમાં થુથુકુડી જિલ્લાના કુલાશેખરા પટ્ટિનમ ખાતે સ્થાપ્યું છે. એને પણ યાદ રાખીશું. બાકી સૌથી વધુ જીઆઈ ટેગ ધરાવતું રાજ્ય કોઈ હોય ભારતનું તમિલનાડુ છે. કુલ 58 પ્રોડક્ટને જીઆઈ ટેગ મળ્યા છે. અને તમિલનાડુમાં સૌથી વધુ રામસર સાઇટ પણ આવેલી છે. કુલ 75 રામસર સાઇટ છે, એમાંથી 14 તો ક્યાં આવી છે? તો કે તમિલનાડુમાં આવેલી છે. જુલાઈ 2023 માટે કોને આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ મળ્યો છે? પુરુષ માટે. પુરુષ માટેની વાત કરી છે તો ક્રિસ વોક્સને મળ્યો છે. ઇંગ્લેન્ડના ખેલાડી છે, તેમને જુલાઈ 23 માટે મળ્યો છે. તો થોડાક છેલ્લા 6-7 મહિનાના તમને અહીંયા આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ રિવાઇઝ કરાવી દો, જેથી તમને પરીક્ષામાં કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે.
જુલાઈ 23 માટે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ ક્રિસ વોક્સને મળ્યો, ઇંગ્લેન્ડના ખેલાડી છે. એની પહેલા જૂનમાં મળ્યો હતો આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ વાનિંદુ હસરંગાને, એ શ્રીલંકાના ખેલાડી હતા. પછી મે મહિનામાં કોને મળ્યો તો મે મહિનામાં હેરી ટેક્ટરને મળ્યો તો, આયર્લેન્ડના ખેલાડી છે. એવી જ રીતે એપ્રિલમાં કોને મળ્યો તો ફખર જમાનને મળ્યો તો, પાકિસ્તાનના ખેલાડી. માર્ચમાં સાકિબ અલ હસનને મળ્યો તો, બાંગ્લાદેશના ખેલાડી છે. એની પહેલા ફેબ્રુઆરીમાં હેરી બ્રુકને મળ્યો તો, ઇંગ્લેન્ડના ખેલાડી છે. ડિસેમ્બરમાં પણ હેરી બ્રુકને મળ્યો તો, એ પણ ઇંગ્લેન્ડના ખેલાડી છે. અને બાકી જાન્યુઆરી 23માં શુભમન ગિલને મળ્યો તો, આપણા ભારતના ખેલાડી છે. અને સૌથી પહેલો કોને મળ્યો તો એ મળ્યો તો આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ ઋષભ પંતને, બરાબર, એ પણ ભારતના ખેલાડી છે. ઉત્તરાખંડ રાજ્યના એક કાર એક્સિડન્ટ થયું હતું એમનું, બરાબર, તો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. જુલાઈ 23 માટે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ, બરાબર, એશલે ગાર્ડનરને મળ્યો છે. કયા દેશના ખેલાડી છે? જૂનમાં પણ આમને મળ્યો હતો, જુલાઈમાં પણ આમને જ મળ્યો છે. તો આન્સર આવશે ઓપ્શન એ આપણો આન્સર હશે. હાલમાં જૂન મહિના માટે એશલે ગાર્ડનર છે, બરાબર, ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે, જેને આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ આપવામાં આવ્યો છે. એની પહેલાનો જૂન મહિનાનો પણ એમને જ આપ્યો હતો, જુલાઈનો પણ એમને મળ્યો છે. મે મહિનામાં કોને મળ્યો હતો? કિપચાપુથવોંગને, એ થાઈલેન્ડના ખેલાડી હતા. એની પહેલા એપ્રિલમાં પણ એક થાઈલેન્ડના ખેલાડીને મળ્યો હતો, એમનું નામ હતું નારુમો સાઈવાઈ. અને માર્ચ મહિનામાં એન્ડ્રિએટ ઇશિમેવને મળ્યો હતો, એ રવાંડાના ખેલાડી છે. ફેબ્રુઆરીમાં એસ્લે ગાર્ડનરને મળ્યો હતો, ઓસ્ટ્રેલિયાના ખેલાડી. એસ્લે ગાર્ડનર છે ને, લગભગ છેલ્લા 6-7 મહિનાની અંદર એ કુલ 4 વખત આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ મેળવી ચૂક્યા છે. તો આ નામ ખાસ આ વ્યક્તિનું યાદ રાખજો. જૂન જુલાઈમાં મળ્યો, આ ઉપરાંત એમને ફેબ્રુઆરીમાં અને ડિસેમ્બરમાં પણ મળેલો હતો, બરાબર. બાકી જાન્યુઆરી 23માં ગ્રીસ ગ્રીવન્સને મળ્યો હતો, ઇંગ્લેન્ડના ખેલાડી છે. અને સૌથી પહેલો શુભમન ઇસ્માઇલ સાઉથ આફ્રિકાના ખેલાડી છે. થોડાક મને ક્વેશ્ચનની ચર્ચા કરી લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, ભારતીય મૂળના અમેરિકી અર્થશાસ્ત્રી, નામ છે એમનું રાજ જેટલી. એમને કઈ વિશ્વવિદ્યાલય દ્વારા જોર્જ લેડલી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યું છે? જોર્જ લેડલી પુરસ્કાર આપ્યો છે એમને હાર્વર્ડ યુનિવર્સિટીએ, તો આન્સર આવશે હાર્વર્ડ યુનિવર્સિટી. હાલમાં દેશનું પ્રથમ નાઇટ સ્ટ્રીટ રેસિંગ સર્કિટ છે, કયા સ્થળે સ્થાપવામાં આવશે? નાઇટ સ્ટ્રીટ રેસિંગ સર્કિટ છે આ તમિલનાડુના ચેન્નાઈમાં સ્થપાશે, તો આન્સર આવશે તમિલનાડુ. ડોક્ટર વીએસ અરુણાચલમ, એમનું હાલમાં નિધન થયું. તેઓ કઈ સંસ્થાના ભૂતપૂર્વ ચેરમેન હતા? તો ડીઆરડીઓના ભૂતપૂર્વ ચેરમેન હતા. ડીઆરડીઓ છે સ્થાપના 1958માં થઈ હતી, બરાબર. અને એનું મુખ્ય મથક નવી દિલ્હીમાં છે. હાલમાં સમીર વી કામત છે એમના અધ્યક્ષ છે ડીઆરડીઓ. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ડિજિટલ એમ્પાવરમેન્ટ માટે ગ્રામીણ મિત્ર યોજના શરૂ કરવામાં આવી છે? તો ગોવાની સરકારે ડિજિટલ એમ્પાવરમેન્ટ માટે ગ્રામીણ મિત્ર યોજના શરૂ કરી છે. લાસ્ટ ક્વેશ્ચન, વિપ્રો દ્વારા જનરેટિવ એઆઈ સેન્ટર ફોર એક્સિલન્સનું લોન્ચિંગ કયા સ્થળેથી કરવામાં આવ્યું? તો આ એમણે કર્યું આઈઆઈટી દિલ્હી ખાતેથી. તો આટલા ક્વેશ્ચન છે આજના વિડીયોમાં અગત્યના હતા. બાકી આવતીકાલે 20મી ઓગસ્ટના વિડીયોમાં ચર્ચા કરીશું, બરાબર. તો દિવસના જેટલા પણ અગત્યના કરંટ અફેર હોય છે લગભગ 15 મિનિટમાં આપણે અભ્યાસ કરી લઈએ છીએ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.